अपोन एन प्लस वन प्लस सी एनु संकलन थाय। तो आ परिणाम ने अपने हवे प्रमाणित स्वरूप साथ सरखावीए तो अहीं आना विधेय में आपने एन बराबर बे मले छे। तो आना बराबर अपने फोर एक्स रेस टू टू प्लस वन अपोन टू प्लस वन प्लस सी अपने पछी लखीशू प्लस फोर। मित्र अहीं घात केटली छे एक छे तो एक्स प्लस वन प्लस वन अपोन वन प्लस वन प्लस सी लखवानो होय पण ए आपणे छेले लखीशू ने प्लस इंटीग्रल वन डीएक्स। तो वननू इंटीग्रेशन आपणे अहीं समझ्यू एम के वननू इंटीग्रेशन एक्स थाय छे तो एक्स प्लस सी। तो मित्र हवे अहीं आ प्लस सी नी अंदर आ त्रणेय विधेयना अचळांक समय गया छे एवुं आपणे मानी लईए छे। हवे आ स्वरूपने आपणे सादुरूप आपी दईए तो के फोर एक्स क्यूब अपॉन थ्री प्लस फोर एक्स स्क्वेर अपॉन टू पण आ टू अने आ फोर एटले आ थई जशे टू एक्स स्क्वेर प्लस एक्स प्लस सी। तो मित्र आपने जे विधेय हतुं के एक्स टू एक्स स्क्वेर प्लस टू एक्स प्लस वन होल स्क्वेर आ विधेयनु संकलन करता अपने आ वस्तु मले छे फोर एक्स क्यूब प्लस फोर एक्स क्यूब अपन थ्री प्लस टू एक्स स्क्वेर प्लस एक्स प्लस सी। मित्र आ साचू छे के खोटू ए जो आपणे नक्की करवू होय तो एने अनुसंधान में जो आपणे आ जे विकलन संकलन मेळव्यू एनु विकलन करिए तो आपणे आ विधेय मळवू जोईए। अच्छा आ तो जस्ट खाली थ्योरिटिकल एक डिस्कशन थयुं के प्रतिविकलन करिए छे संकलन एटले संकलनमां आपणे प्रतिविकलन करिए छे। तो मित्रों हवे आज प्रमाणित स्वरूपना बीजो एक उदाहरण लईए के जेनमां आप पीपीटी उपरथी जोई शको छो के आपणे संकलन करवानुं छे इंटीग्रेशन रूट एक्स प्लस टू अपॉन रूट एक्स प्लस फाइव डीएक्स। मित्रों आपणे अनुसंकलन करवानुं छे तो अने आपणे एक आ रीतना दर्शाई शकीए के संकलन एक्स रूट एक्स बराबर आपणे एक्सनी एक द्वितीयांश घात लखी शकीए प्लस टू अपॉनमां रूट एक्स छे तो छेदने जयरे आपणे अंशमां लखता हईए त्यारे एनी घात बदलीने नो चिन्ह बदलीने लखीए तो एक्स रेस टू माइनस वन बाय टू प्लस फाइव डीएक्स। ફરીથી આપણે સંકલનના સરવાળાનો નિયમનો અહીંયા ઉપયોગ કરીએ તો ઇન્ટિગ્રલ એક્સ રેસ ટુ વન બાય ટુ ડીએક્સ પ્લસ અહીંયા આપણે અચલને બહાર લઈ જઈએ તો ટુ ઇન્ટિગ્રલ એક્સ રેસ ટુ માઇનસ વન બાય ટુ ડીએક્સ। ફરીથી અહીંયા ફાઇવ જે છે અચળ છે તો એને બહાર લઈ જઈએ તો ઇન્ટિગ્રલ ફાઇવ ઇન્ટિગ્રલ વન ડીએક્સ। ફરીથી આપણે એક્સ રેસ ટુ વન બાય ટુ પ્લસ વન अपॉन वन बाय टू प्लस वन प्लस टू एक्स रेस टू माइनस वन बाय टू प्लस वन माइनस वन बाय टू प्लस वन फाइव एक्स नु वन विकल संकलन एक्स प्लस अचलांक सी प्लस अचलांक सी। तो हवे आने व्यवस्थित स्वरूप में गोठवी दईए तो वन बाय टू प्लस वन तो बेनो लसा लईए तो वन प्लस टू अपॉन टू एटले एक्स रेस टू थ्री बाय टू नीचे पण एक्स रेस टू थ्री बाय टू टू एक्स रेस टू माइनस वन प्लस टू लसा लेता माइनस वन प्लस टू एट्ले एक्स रेस टू वन बाय टू नीचे पण वन बाय टू प्लस फाइव एक्स प्लस सी। तो मित्रों आने तमे छेदनो छेद अंश में लखाय एट्ले टू बाय थ्री एक्स रेस टू थ्री बाय टू आ बे ऊपर जईने बे साथे गुणाशे એટલે ફોર એક્સ રેસ ટુ વન બાય ટુ પ્લસ ફાઇવ એક્સ પ્લસ સી। તો મિત્રો આ જે થયો એ આપણે આ વિધેયનું જે સંકલન કર્યું એ સંકલન આપણને આ રીતના મળશે। મિત્રો આના પછીની પીપીટીમાં આપ જોઈ શકો છો કે આ જ નિયમનો આપણે વધારાનો ઉપયોગ કરીએ છીએ તો એ ટાઈમ દરમિયાન આપ જોઈ શકો છો કે એક્સ રેસ ટુ ઇન્ટિગ્રલ क्यूब रूट ऑफ एक्स प्लस टू रूट एक्स माइनस फोर डीएक्स। मित्रों अपने अनु जो संकलन करव हो तो
ક્યુબ રૂટ ઓફ એક્સ, તો એને આપ કઈ રીતના બતાવી શકશો? ક્યુબ રૂટ ઓફ એક્સ જે છે એને તમે ઇન્ટિગ્રેશન એક્સ રેઝ ટુ 1/3 પ્લસ 2 રૂટ એક્સ આવ્યું તો એક્સ રેઝ ટુ 1/2 માઇનસ 4 ડીએક્સ. આ ડીએક્સ અહીંયા એ બતાવે છે કે તમે આ જે કોઈ પણ વિધેય આપેલું છે એ વિધેયનું એક્સની સાપેક્ષમાં સંકલન કરો છો. તો ફરીથી આપણે જો અહીંયા નિયમનો ઉપયોગ પ્રમાણિત રૂપનો ઉપયોગ કરીએ, રિઝલ્ટનો ઉપયોગ કરીએ, તો આની જગ્યાએ એક્સ રેઝ ટુ 1/3 પ્લસ 1, 1/3 પ્લસ 1, 2 એક્સ રેઝ ટુ 1/2 પ્લસ 1, 1/2 પ્લસ 1 માઇનસ 4 ઇન્ટુ એક્સ પ્લસ સી. મિત્રો, મેં વચ્ચેના સ્ટેપ્સ ઓછા કરીને લખ્યું આ, પણ જ્યારે તમે પ્રારંભિક રીતે પ્રેક્ટિસ કરતા હોય ત્યારે આગળ જે બતાવ્યા એ પ્રમાણે સ્ટેપ વાઇઝ લખીને તમારે કરવું જોઈએ. કારણ કે દરેક સ્ટેપ એક્ઝામમાં દરેક સ્ટેપના માર્ક્સ હોય છે. પણ આપણે અહીંયા જ્યારે આ એક જ પ્રકારનો ત્રીજો એક્ઝામ્પલ થતો હોય તો શોર્ટકટ જસ્ટ ખાલી તમને બતાવવા માટે મેં આ એક્ઝામ્પલ લીધો છે. તો અહીંયા થશે એક્સ રેઝ ટુ 1/3 એક્સ રેઝ ટુ 4/3 અપોન 4/3 પ્લસ 2 એક્સ રેઝ ટુ 3/2 અપોન 3/2 માઇનસ 4 એક્સ પ્લસ સી. તો મિત્રો, અહીંયા આ 3/4 એક્સ રેઝ ટુ 4/3 પ્લસ આ 2 અને આ 2 ગુણાકારમાં થઈને 4/3 એક્સ રેઝ ટુ 3/2 માઇનસ 4 એક્સ પ્લસ સી. તો મિત્ર, આ આપેલું વિધેયનું સંકલન થશે. મિત્ર, હવે આપણે પીપીટી ઉપરથી જોઈ લઈએ કે એક્ઝામ્પલ નંબર 4ને આપ પ્રેક્ટિસ માટે કરી શકો છો કે જેમાં તમારે a પ્લસ બીના વર્ગનું વિસ્તરણ કરી અને ત્યાર પછી એ દરેક પદને એક્સ રેઝ ટુ 1/2 વડે ભાગી અને ત્યાર પછી તમારે સંકલન લેવાનું થશે. તો મિત્રો, ફોર્થ નંબરનો જે એક્ઝામ્પલ છે એ આપ પોતાની જાતે પ્રેક્ટિસ માટે કરી શકશો. આપણે પાંચમા નંબરનો જે એક્ઝામ્પલ પીપીટી ઉપર આપણે દેખાઈ રહ્યો છે એ લઈએ. તો એમાં ઇન્ટિગ્રલ એક્સ સ્ક્વેર પ્લસ સોરી માઇનસ છે એક્સ રેઝ ટુ માઇનસ 2 ઇન્ટુ એક્સ સ્ક્વેર પ્લસ એક્સ રેઝ ટુ માઇનસ 2 ઇન્ટુ બ્રેકેટ એક્સ રેઝ ટુ 4 પ્લસ એક્સ રેઝ ટુ માઇનસ 4 ડીએક્સ. મિત્ર, આ દેખાય છે એક કોમ્પ્લિકેટેડ કે આને કઈ રીતના આપણે સોલ્વ કરવું જોઈએ, પણ ગણિતના સીધા સાધા ફેક્ટરાઇઝેશનનો આપણે ઉપયોગ કરીએ તો કે અને તમે આવી રીતના લખી શકો એક્સ સ્ક્વેર માઇનસ 1 અપોન એક્સ સ્ક્વેર, એક્સ સ્ક્વેર પ્લસ 1 અપોન એક્સ સ્ક્વેર, એક્સ રેઝ ટુ 4 પ્લસ 1 અપોન એક્સ રેઝ ટુ 4 ડીએક્સ. મિત્ર, આ કઈ પદો જાણીતા લાગે છે, એ માઇનસ બી, એ પ્લસ બી. તો જ્યારે આનું તમે કરો તો શું થશે, એ સ્ક્વેર માઇનસ બી સ્ક્વેર. તો અહીંયા એ સ્ક્વેર એટલે એક્સ સ્ક્વેરનો વર્ગ એટલે એક્સ રેઝ ટુ 4 માઇનસ બી સ્ક્વેર એટલે 1 અપોન એક્સ રેઝ ટુ 4 ઇન્ટુ એક્સ રેઝ ટુ 4 પ્લસ 1 અપોન એક્સ રેઝ ટુ 4 ડીએક્સ. તો મિત્રો, ફરીથી પાછું એ માઇનસ બી, એ પ્લસ બી. તો એક્સ રેઝ ટુ 4નો વર્ગ એટલે એક્સ રેઝ ટુ 8 ઘાતની ઘાતનો ગુણાકાર થાય એટલે એક્સ સ્ક્વેરના એક્સ રેઝ ટુ 4નો વર્ગ, તો વર્ગ જે છે એ ઘાતની ઘાત થઈ તો એ ઘાતની ઘાતનો ગુણાકાર માઇનસ ફરીથી એક્સ રેઝ ટુ 8 ડીએક્સ. તો મિત્ર, આપને જે અહીંયા જે કોમ્પ્લિકેટેડ દેખાતું હતું એ વિધેય અહીંયા સાદરૂપ આપ્યા પછી કમ્પેરેટિવલી બહુ જ નાનું અને સહેલું થઈ ગયું. એટલે મિત્રો, કહેવાનો મતલબ એ છે કે જ્યારે જ્યારે પણ તમે વિકલન લો તો વિકલન લેતા પહેલાં બને એટલું સિમ્પ્લિફાઈડ ફોર્મમાં ફંક્શનને વિધેયને રજૂ કરવું અને ત્યાર પછી એનું વિકલન લેવું. તો મિત્રો, હવે તો તમને ખબર છે કે આના બરાબર એક્સ રેઝ ટુ 8 ડીએક્સ માઇનસ ઇન્ટિગ્રલ એક્સ રેઝ ટુ માઇનસ 8 ડીએક્સ. ફરીથી આપણે એ નિયમનો ઉપયોગ કરીએ તો એક્સ રેઝ ટુ 8 પ્લસ 1 અપોન 8 પ્લસ 1 માઇનસ
એક્સ રેઝ ટુ માઇનસ એટ પ્લસ વન અપોન માઇનસ એટ પ્લસ વન પ્લસ સી. તો આ થશે એક્સ રેઝ ટુ નાઇન અપોન નાઇન માઇનસ એક્સ રેઝ ટુ માઇનસ સેવન અપોન માઇનસ સેવન પ્લસ સી. તો મિત્ર આના ઉપરથી આપણે જવાબ આવી રીતના લખી શકીએ, એક્સ રેઝ ટુ નાઇન અપોન નાઇન માઇનસ અને માઇનસ પ્લસ થઈ જશે, વન અપોન સેવન એક્સ રેઝ ટુ સેવન પ્લસ સી. તો આ આપણું વિકલન ફળ મળ્યું એવું કહેવાય. મિત્રો હવે આપણે ત્યાર પછી ફરીથી પીપીટી ઉપર જોઈએ અને એમાં બીજા કેટલાક પ્રમાણિત રૂપ આપણે લીધેલા છે. જેમ પ્રોફેસર દોશીએ બતાવ્યું હતું કે વન અપોન એક્સનું સંકલન લોગ એક્સ પ્લસ સી થાય. તો મિત્રો આપણે અત્યાર સુધી જે કર્યું એમાં એક પરિણામ આપણે રાખેલું હતું કે એનની કિંમત ક્યાંય માઇનસ વન આવે એવું લીધું નહોતું. તો જો એનની કિંમત માઇનસ વન હોય તો એક્સ એક્સ રેઝ ટુ માઇનસ વન થાય એટલે વન અપોન એક્સ થાય. તો મિત્રો હવે યાદ રાખીશું કે એક્સ અપોન એન વન અપોન એક્સનું સંકલન લોગ એક્સ પ્લસ સી થશે. મિત્રો ત્યાર પછી ઈ રેઝ ટુ એ એક્સ પ્લસ બીનું સંકલન ઈ રેઝ ટુ એ એક્સ પ્લસ બી અપોન એ પ્લસ સી થશે, જ્યાં એ અને બી અચળાંક છે. અને ત્રીજું પરિણામ આપણે એક સાથે લઈશું, એ રેઝ ટુ એમ એક્સ પ્લસ એન, કે જ્યાં એ ધન પૂર્ણાંક અચળાંક છે, તો એનું સંકલન એ રેઝ ટુ એમ એક્સ પ્લસ એન અપોન એમ ઇન્ટુ લોગ એ ટુ ધ બેઝ ઈ થશે. તો મિત્ર આ પ્રમાણિત આ રિઝલ્ટને ઉપર ના આપણે થોડાક દાખલા જોઈએ. તો નેક્સ્ટ પીપીટીમાં આપ જોઈ શકશો કે એના પછીનું જે એક્ઝામ્પલ જે આપને દેખાશે તો એ છે ઇન્ટિગ્રલ એક્સ ઈ રેઝ ટુ એક્સ પ્લસ વન અપોન એક્સ ડીએક્સ. તો મિત્રો મેં આપને સૌથી પહેલાં કીધેલું હતું કે વિધેયનું વિકલન લેતા પહેલાં બને એટલું એને સાદા સ્વરૂપમાં લઈને આપણે દર્શાવવું જોઈએ. તો એક્સ ઈ રેઝ ટુ એક્સ અપોન એક્સ પ્લસ વન અપોન એક્સ ડીએક્સ. તો અહીંયા એક્સના એક્સનો છેદ ઉડી જશે એટલે ઇન્ટિગ્રલ ઈ રેઝ ટુ એક્સ પ્લસ વન અપોન એક્સ ડીએક્સ થયું. આ તો ફરીથી સરવાળાનો નિયમનો ઉપયોગ કરીને ઇન્ટિગ્રલ ઈ રેઝ ટુ એક્સ ડીએક્સ પ્લસ ઇન્ટિગ્રલ વન અપોન એક્સ ડીએક્સ થશે. તો ત્યાર આપણે આગળ જે પરિણામ જોયું તો ઈ રેઝ ટુ એક્સનું સંકલન ઈ રેઝ ટુ એક્સ જ થઈ, બરાબર. પ્રોફેસર હિરેન દોશીએ પણ આપને બતાવ્યું, એમના પ્રમાણે સ્વરૂપમાં બતાવ્યું હતું. અને આપણે જે આગળ જે સ્વરૂપ જોયું એ એક્સ પ્લસ બી, તો અહીંયા બી બરાબર ઝીરો થયો અને એ બરાબર વન થયો. તો આનું ઈ રેઝ ટુ એક્સનું વિકલન સંકલન જે છે એ ઈ રેઝ ટુ એક્સ જ થશે. અને ફરીથી વન અપોન એક્સનું સંકલન લોગ એક્સ થશે પ્લસ સી. તો મિત્રો આ જે થયું એ આપનો જવાબ થયો. તો બહુ જ સહેલાઈથી આપ જોઈ શકો છો કે વિધેયનું સાદુરૂપ આપ્યા પછી સહેલાઈથી આપણે એનું સંકલન કરી શકાય છે. મિત્રો ત્યાર પછીનો જે એક્ઝામ્પલ જે છે, ઇન્ટિગ્રલ ટુ રેઝ ટુ થ્રી એક્સ પ્લસ ફોર ડીએક્સ. મિત્રો આપણે ઇન્ટિગ્રલ એ રેઝ ટુ એમ એક્સ પ્લસ એન ડીએક્સ આનું સંકલન આપણે એ રેઝ ટુ એમ એક્સ પ્લસ એન અપોન એમ ઇન્ટુ લોગ એ ટુ ધ બેઝ ઈ પ્લસ સી આવું થાય એવું આપણે આગળ જોયું. તો મિત્ર અહીંયા આપ સરખાવી શકો છો કે અચળ એ ની જગ્યાએ બે છે, એમની જગ્યાએ થ્રી છે અને એનની જગ્યાએ ચાર છે. તો મિત્રો પ્રમાણિત સ્વરૂપમાં આવ્યા પછી આપણે જસ્ટ ખાલી આ પ્રમાણિત સ્વરૂપ સાથે સરખામણી કરીને એનો સીધો સંકલન જ લખવાનું હોય છે. તો અહીંયા આપણે ટુ રેઝ ટુ થ્રી એક્સ પ્લસ ફોર અપોન થ્રી ઇન્ટુ લોગ ટુ ટુ ધ બેઝ ઈ પ્લસ સી આનો જવાબ થશે. તો મિત્રો પ્રમાણિત સ્વરૂપ એકવાર યાદ રાખ્યા પછી એની સાથે સરખામણી કરીને બહુ જ સહેલાઈથી તમે સંકલનના દાખલા ગણી શકો છો. મિત્રો એના પછીનો એક્ઝામ્પલ આપ પીપીટી ઉપર જોઈ શકો છો કે તમને આપ્યું છે ઇન્ટિગ્રલ ટુ રેઝ ટુ એક્સ ઇન્ટુ ઈ રેઝ ટુ એક્સ
પ્લસ ઈ રેઝ ટુ ટુ એક્સ અપોન ઈ રેઝ ટુ એક્સ ડીએક્સ. તો મિત્રો ઉકેલ મેળવવા માટે ફરીથી આપ જોઈ શકો છો કે સંકલન કરતા પહેલાં આપણે એનું સાદુરૂપ આપી દઈએ, તો કે આની જગ્યાએ ટુ રેઝ ટુ એક્સ ઇન્ટુ ઈ રેઝ ટુ એક્સ અપોન ઈ રેઝ ટુ એક્સ પ્લસ ઈ રેઝ ટુ ટુ એક્સ અપોન ઈ રેઝ ટુ એક્સ ડીએક્સ. તો મિત્રો આની જગ્યાએ આ ઈ રેઝ ટુ એક્સ અહીંયાથી કેન્સલ થશે, તો ટુ રેઝ ટુ એક્સ પ્લસ ઈ રેઝ ટુ ટુ એક્સ માઇનસ ઈ રેઝ ટુ એક્સ એટલે ટુ એક્સ માઇનસ એક્સ, તો આનો થશે ઈ રેઝ ટુ એક્સ ડીએક્સ. પ્રમાણિત સ્વરૂપમાં આપની પાસે મળી ગયું, તો કે આની જગ્યાએ ઇન્ટિગ્રલ ટુ રેઝ ટુ એક્સ ડીએક્સ પ્લસ ઇન્ટિગ્રલ ઈ રેઝ ટુ એક્સ ડીએક્સ. તો ફરીથી પ્રમાણિત સ્વરૂપનો ઉપયોગ કરો, તો ટુ રેઝ ટુ એક્સ અપોન લોગ ટુ ટુ ધ બેઝ ઈ પ્લસ ઈ રેઝ ટુ એક્સનું ઈ રેઝ ટુ એક્સ ને પ્લસ અચળાંક સી. તો મિત્ર આપ જોઈ શકો છો કે આ પ્રમાણિત સ્વરૂપનો યાદ રાખ્યા પછી તમે બહુ સહેલાઈથી એક્ઝામ્પલ ગણી જોઈ શકો છો. હવે ત્યાર પછીના જે પ્રમાણિત સ્વરૂપ જે છે એ આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે ઇન એક્સ પ્લસ બી રેઝ ટુ એન નું સંકલન એક્સ પ્લસ બી રેઝ ટુ એન પ્લસ વન અપોન એન પ્લસ વન ઇન્ટુ એ થાય છે પ્લસ સી, કે જ્યાં અહીંયા પણ એ શરત ખરી કે એનની કિંમત માઇનસ વન ના હોવી જોઈએ. જો એનની કિંમત માઇનસ વન હોય તો આ સંકલન વ્યાખ્યાયિત થતું નથી. પ્રમાણિત એના સબ કેસ તરીકે તમે એના પછીનું રિઝલ્ટ જોઈ શકો છો કે ઇન્ટિગ્રલ એ એક્સ પ્લસ બી રેઝ ટુ માઇનસ વન, તો એ એક્સ પ્લસ બી રેઝ ટુ માઇનસ વનનું સંકલન જે છે એટલે ઇન્ટિગ્રલ વન અપોન એ એક્સ પ્લસ બી ડીએક્સ, તો એના બરાબર વન અપોન એ લોગ એ એક્સ પ્લસ બી ટુ ધ બેઝ ઈ પ્લસ સી થાય છે. તો મિત્રો આ જે પરિણામો જે છે એનો ઉપયોગ કરવા માટે આપણે એના પછીનું જે એક્ઝામ્પલ્સ જે છે એની થોડીક ચર્ચા કરી લઈએ. તો કે તમે આપ જોઈ શકો છો કે પહેલું એક્ઝામ્પલ જે છે ઇન્ટિગ્રલ ફોર એક્સ માઇનસ ફાઇવ રેઝ ટુ ટ્વેન્ટી ફાઇવ ડીએક્સ. તો મિત્ર રેઝ ટુ ટ્વેન્ટી ફાઇવ આનું સાદુરૂપ આપી શકાય નહીં. જો આપણી પાસે રેઝ ટુ ટુ હોય થ્રી હોય તો એનું